આગામી 142 મી રથયાત્રાને લઈને પોલીસ અને શાંતિ સમિતિ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. દરિયાપુર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિના સભ્યો અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ વચ્ચે સંવેદનશીલ વિસ્તારોને લઈ ચર્ચા કરવામાં આવી. દરિયાપુર, શાહપુર અને જમાલપુર સુરક્ષાને લઈને મહત્વની બાબતને લઈ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. અમદાવાદ શહેરની રથયાત્રાના જે ગૌરવશાલી શાંતિના ઇતિહાસ છે, ઉત્સવના વાતાવરણ જે દર વર્ષે સર્જાય છે, એના માટે ફક્ત પોલીસના બંદોબસ્ત જવાબદાર નથી. એના માટે લોકોના સહયોગ, લોકોની શાંતિની ભાવના અને ધર્મ નિરપેક્ષ સર્વધર્મ ભાવના સાથે તમામ વર્ગના લોકોના એમાં ભાગ લેનારી જે ઈચ્છાશક્તિ છે, એના કારણે રથયાત્રા સફળ થાય છે. કમિશનર તરફથી જે બી સૂચન કરવામાં આવ્યું છે ઘણું વેધક અને ખરેખર ધ્યાનમાં લેવા જેવું છે, કે જે કોઈ ભાડવાટ તરીકે કોઈ કે કોઈ નવો માણસ કોઈ બી વિસ્તારમાં કે કોઈ જગ્યાએ કોઈ વાહન આઈડેન્ટિફાઈ કરવું જોઈએ, એ આપણી ફરજનો ભાગ છે. એ બહુ ખરેખર બહુ સારું કમિશનરશ્રીનું એક નિવેદન છે. ને હું હૃદયપૂર્વક એને આવકારું છું ને હું દરિયાપુરની જનતાને બી અપીલ કરું છું કે કમિશનરશ્રીએ જે બી આપણને સૂચનો કર્યા એ બધા આપણે માથા પર ચડાવી અને એક એક નાનામાં નાની રજે રજની માહિતી કોઈ બી એવી મળે તો આપણે કમિશનરશ્રી કે પોલીસ અધિકારીશ્રીઓને પહોંચાડવું. સામાન્ય રીતે મંદિરમાં ભગવાનને ચઢાવાયેલા ફૂલ લોકો નદીમાં પધરાવી દેતા હોય છે અથવા તો કચરામાં ફેંકી દેતા હોય છે, પણ આવા ફેંકી દીધેલા ફૂલનો સદુપયોગ કર્યો છે અમદાવાદના બે યુવાનોએ. આ દ્રશ્ય છે અમદાવાદના વિક્ટોરિયા ગાર્ડનના. આ જગ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની. આ નાની જગ્યાનો ઉપયોગ કરી અમદાવાદના બે યુવાનોએ શરૂ કર્યું છે ફૂલોમાંથી ખાતર બનાવવાનું સ્ટાર્ટઅપ. તમને જાણીને નવાઈ લાગશે કે શું ભગવાનને ચડાવવામાં આવેલા ફૂલોમાંથી ખાતર બને? જી હા, આ શક્ય કરી બતાવ્યું છે અર્જુન અને યશે. 3 વર્ષથી આ બ્રુક એન્ડ બ્લૂમ્સ એક વિચાર છે, એક પ્રોબ્લેમ આઇડેન્ટિફિકેશન કર્યું કે મંદિરોના વેસ્ટનું થાય છે શું નદીમાં નાખ્યા પછી કે કોઈપણ પ્રકારના વોટર બોડીઝમાં નાખ્યા પછી, અને એના પર રિસર્ચ કરી અને છેલ્લા 1 વર્ષથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે અમે આ પ્રકારનું ઇનિશિયેટિવ સ્ટાર્ટ કર્યું છે. આ બંને યુવાનો શહેરના 46 મંદિર અને 40 દેરાસરમાંથી 1000 કિલો ફૂલ એકત્રિત કરે છે અને તેને 15 દિવસની પ્રોસેસ બાદ ખાતર તૈયાર કરે છે. તેને કોર્પોરેશનના બગીચામાં ઉપયોગ કરવામાં આવે છે, તેમજ 50% ખાતરનું આ યુવાનો વેચાણ કરે છે. આ ઉપરાંત તેઓ અગરબત્તી પણ બનાવે છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની મદદથી બંને યુવાન કામ પણ ઘણું સરળ રીતે કરી રહ્યા છે. વિજય નેહરા સર અને બીજલબેનના સપોર્ટથી અને આપણા સોલ્યુશનના ડાયરેક્ટર અરસદભાઈ સોલંકી બી સારી રીતે અમને મદદ કરી રહ્યા છે એઝ અ સ્ટાર્ટઅપ. અને એવરી મંથ અમે મ્યુનિસિપાલિટીને જેટલું બી ખાતર બને છે એનું 50% મ્યુનિસિપલ કોર્પોરેશનને આપીએ છીએ અને 50% અમે મંદિરોમાં જે બી મંદિરમાંથી ફૂલ કલેક્શન કરીએ છીએ. ફૂલોમાંથી ખાતર બનાવવાનું આ યુવાનોનું સાહસ રંગ લાવ્યું છે, ત્યારે હવે આ યુવાનો આગામી દિવસોમાં મંદિરમાં ભગવાનને ધરાવવામાં આવતા શ્રીફળનું સોઇલ અને ફૂલ છોડ વાવવાના કુંડા બનાવવાનું સાહસ કરવાનું વિચારી રહ્યા છે. સંજય ટાંક, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. સમાચારોમાં અત્યારે બસ આટલું. વધુ સમાચારને અપડેટ માટે જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. નમસ્કાર.